આપણે ચેપ્ટર નંબર 11 છે બીજગણિત તે ચેપ્ટર આપણે અત્યારે ચાલુ હતું બરાબર તો આપણે એ ચેપ્ટરમાં સાથે 11.5 છે એનો દાખલા નંબર 4 ત્યાંથી આપણે અધૂરું છે ત્યાંથી આપણે શરૂઆત કરીશું એમાં પેજ નંબર 241 ઉપર તમારી ટેક્સ્ટબુક તમારે પાસે લઈને બેસવાનું છે બરાબર પેજ નંબર 241 ઉપર તમને પ્રશ્ન નંબર 4 સાથે 11.5 નો પ્રશ્ન 4 એના માટે જે વાલા કોષ્ટક બતાવેલા છે ને એ કોષ્ટક આપણે અત્યારે ગણવાના છે એમાં શું કહે છે તો કે તમને અહીંયા અલગ સમીકરણ આપેલા છે બરાબર હવે કોષ્ટકમાં એની કિંમત આપેલી છે એ કિંમત તમારે વાયા ફરતી ચલના સ્થાને મૂકી અને સમીકરણનો ઉકેલ મળે છે કે નહીં કઈ કિંમત સમીકરણને ઉકેલે છે તે તમારે કોષ્ટકની વિગત ઉપરથી કહેવાનું છે બરાબર તો બધા અહીંયા ધ્યાન આપશે શું આવ્યું છે અહીંયા એમ પ્લસ 10 બરાબર 16 આ તમારું એક સમીકરણ છે સમજો છો બધા હવે આ સમીકરણમાં ચલ શું છે તો કે એમ અને આ બંને અચળ પદ છે બરાબર હવે એમ ની જગ્યાએ તમે એવું શું મૂકો કે જેથી આ સમીકરણનો જવાબ આપે 16 બરાબર તો અહીંયા કોષ્ટકમાં તમને એમ ની જુદી જુદી કિંમતો આપી છે 1 2 3 4 5 6 7 8 9 અને 10 હવે એ કિંમત તમારે આ સમીકરણ m + 10 છે એમાં મૂકવાની m ની કિંમત તો ચાલો આપણે જોઈએ સૌપ્રથમ તો આપણે શું કરશું તો કે m = 1 લેતા તેથી m + 10 = શું થાય તો કે m = 1 લઈએ તો આ સમીકરણમાં આપણે m ની જગ્યાએ 1 મૂકવાના તો 1 + 10 = શું આવ્યું 11 આ સમીકરણમાં જવાબ શું આવવો જોઈએ 16 તો 11 આવે તો કે ના શા માટે કે 11 એના બરાબર નથી 16 બરાબર સમજી ગયા બધાએ હવે m બરાબર શું લેવાનું 2 લેવાનું તો લખવાનું m બરાબર 2 લેતા તેથી m ની જગ્યાએ 2 મૂકશું 2 વત્તા 10 તેથી m વત્તા 10 બરાબર 2 વત્તા 10 બરાબર 12 તો 12 છે એ 16 બરાબર નથી પછી m બરાબર 3 લેતા તેથી m + 10 બરાબર હવે m ની જગ્યાએ શું મૂકવાનું 3 તો 3 વત્તા 10 એટલે કેટલા થશે 13 હવે 13 કેના બરાબર નથી 16 બરાબર હવે m બરાબર શું લેવાનું 4 લેવાનું બરાબર m બરાબર 4 લેતા તેથી m + 10 એટલે 4 વત્તા 10 કેટલા આવે 14 તો 14 કેના બરાબર નથી તો કે 16 બરાબર 14 નથી આપણે તો 16 જોઈએ ને એટલે જ્યાં સુધી 16 ના આવે ત્યાં સુધી આપણે એની અલગ અલગ કિંમત મૂકતા જશું સમીકરણમાં હવે એમ બરાબર શું લેવાનું છે 5 લેવાના છે તો આ જે સમીકરણ છે આપણું એમ વત્તા 10 એમાં એમ ની જગ્યાએ શું મૂકવાનું છે 5 એટલે 5 વત્તા 10 બરાબર શું થશે 15 હવે આ 15 છે એ પણ 16 બરાબર નથી એટલે હજી આપણે આ કિંમત મૂકવાની હવે એમ બરાબર શું લેશું 6 હવે આ m + 10 છે એમાં m બરાબર 6 મૂકવાના એમાં 10 ઉમેરવાના એટલે આવે 16 અહીંયા 16 જવાબ આવ્યો સમીકરણમાં પણ કેટલો છે જવાબ 16 એના બરાબર જવાબ મળી ગયો છે આપણને એટલે આપણે શું કહેવાનું કે અહીં 6 કિંમત મૂકતા અહીં m બરાબર 6 મૂકતા સમીકરણ ઉકેલાય છે સમજી ગયા બધા આવી છે બધાને હવે આપણે કોષ્ટક બી છે એ જોઈએ આમાં આપણને સરવાળાની રીત આપી હતી અને આમાં ગુણાકારની રીત છે બરાબર ગુણાકાર અને બાદબાકી 5 અને 2 નો ગુણાકાર છે અને એમાંથી 35 બાદ કર્યા છે તો ચાલો t બરાબર પહેલા શું લેવાનું છે અહીંયા પહેલું શું આવ્યું 3 t બરાબર 3 લેતા હવે સમીકરણ શું છે આપણું
5t આપણે તો 5t ની કિંમત શોધવાની છે બરાબર 5t ની એટલે 5t એટલે 5 અને t બરાબર શું લેવાનું 3 5 તેરી 15 બરાબર સૌપ્રથમ આપણે આનો શું કરી લેશું તો કે અહીંયા આપણે પહેલા સાઈડમાં રફ કરી લેશું આ 5t માઈનસ 35 છે ને તો એના બરાબર 0 હશે તો 5t બરાબર શું મળવું જોઈએ 35 બરાબર આવી છે બધાને હવે t અહીંયા આપણે 35 આવવા જોઈએ t ની કિંમત એવી મૂકવાની કે 5t બરાબર 35 મળવા જોઈએ તો અહીંયા આપણને 15 મળે છે 5t બરાબર તો 15 છે એ કોના બરાબર નથી 35 બરાબર 15 નથી તો આપણે આગળ શોધવાનું t બરાબર 4 લીધા હવે 5t એટલે t ની જગ્યાએ 4 મૂકી દીધા તો 5 6 20 આ 20 છે એ પણ 35 બરાબર નથી હવે આગળ લખીએ 4 પછી શું આવ્યું છે 5 આવ્યા એટલે t બરાબર આપણે શું લઈ લીધું 5 લઈ લીધા હવે આ 5t એના બરાબર t બરાબર કઈ કિંમત મૂકવાની છે 5 તો 25 તો આ 25 છે એ પણ 36 સોરી 35 બરાબર નથી હવે શું લેવાનું t બરાબર 6 લેતા તેથી 5t બરાબર t ની કિંમત શું મૂકવાની છે 6 તો 6 5 શું થાય 30 બરાબર તો આ 30 છે એ પણ કેના બરાબર નથી તો કે 35 બરાબર નથી 30 હવે t બરાબર આપણે લેશું 7 હવે 7 ની કિંમત આપણે 5t માં t બરાબર મૂકશું તો 5 7 શું થશે 35 આપણે 5t ની કિંમત કેટલી હતી 35 આવી ગયા 35 સમજાઈ ગઈ બધાને અહીંયા લખવાનું આપણે તેથી t બરાબર 7 મૂકતા સમીકરણ 5t માઈનસ 35 ઉકેલાય છે તો જોયું બધાએ આપણને અહીંયા કોષ્ટક આપેલું હતું એમાં તમને એક ચલની કિંમત આપી હતી આમાં એમ ચલ છે એની કિંમત જુદી જુદી આપેલી છે અને મલા કોષ્ટકમાં ટી ચલ છે એની કિંમત જુદી જુદી આપેલી છે બરાબર હવે આપણું જે સમીકરણ હતું એ સમીકરણમાં ચલની કિંમત આપણે વારાફરતી ક્રમ અનુસાર મૂકતા જઈએ ત્યારે આપણને શું જવાબ મળે છે અને જૂને આપણે આ એમ ચલ હતો તો એમની કિંમત આપણે અહીંયા કોષ્ટકમાં જે આપેલી હતી તે વારાફરતી આપણે મૂકતા જતા હતા બરાબર લીધી હતી આપણે કિંમત તો એનો જે આપણને આ બધા જવાબો મળતા હતા બરાબર એ જવાબો કેના બરાબર નહોતા તો કે અહીંયા સમીકરણનો જે આન્સર આવે એના બરાબર આ બધા આન્સર હતા નહીં તો આ કિંમત મૂકતા જે કિંમત મૂકી હોય ત્યારે આપણને આ સમીકરણનો જવાબ મળી જતો હતો એ કિંમત છે એ આ સમીકરણનો ઉકેલ કરે છે એવું કહેવાય તો આ કોષ્ટક એ અને કોષ્ટક બી બધાને આવડી જાય તો આ કોષ્ટક છે એ અને બી તમારે રફબુકમાં કરી લેવાના છે અને તમારી ફેસબુક છે એમાં પણ તમારી સાથે સારા અક્ષરે આ કોષ્ટક કરી લેવાના છે ગણતરી સહિત તમારે સારા અક્ષરે લખવાનું છે ફરી મળીશું નેક્સ્ટ લેક્ચરમાં થેન્ક યુ